नमस्कार, मॉर्निंग न्यूज में आपनो स्वागत छे। बुलेटिन की शुरुआत करिए आजना मुख्य समाचार थी। जापानना प्रधानमंत्री शिंजो आबे की गुजरात मुलाकात नो आज बीजो और अंतिम दिवस। प्रधानमंत्री नरेंद्र मोदी साथ 1 लाख करोड़ रूपयाना देशना सौ प्रथम अमदावाद मुंबई बुलेट ट्रेन प्रोजेक्ट ने मुकशे आधारशीला। वडोदरा खाते हाईस्पीड ट्रेनिंग सेंटर रिमोट थी करशे शिलान्यास। महात्मा मंदिर खाते योजनार 12मी इंडिया जापान वार्षिक समिट अगाउ शिंजो आबे भारत साथेनी आर्थिक भागीदारी ने गणावी अत्यंत महत्वपूर्ण, तो प्रधानमंत्री मोदी आबेनी मुलाकात थी द्विपक्षीय संबंधों वधु सुदृढ़ बनवानी व्यक्त करी आशा। आजनी द्विपक्षीय बातचीत बाद रोकाण माटेनी संख्याबंध समझूतीओ थवानी संभावना। प्रधानमंत्री नरेंद्र मोदी और गुजरात की मेहमानगति थी आबे दंपत्ति भावविभोर। अमदावाद में 8 किलोमीटर लांबा ऐतिहासिक रोड शो दरमियान गुजरात सहित तमाम राज्यों सांस्कृतिक वैभव की झांकी दर्शन। प्रथम वक्त कोई विदेशी प्रधानमंत्रीए लीधो रोड शो में भाग। राष्ट्रपिता महात्मा गांधी की कर्मभूमि एवं साबरमती आश्रम की मुलाकात लेता जापान प्रधानमंत्री। सत्य और अहिंसा पुजारी एवं बापू ने सूतर की आंटी पहेरावी आपी श्रद्धांजलि, तो देश प्रथम हेरिटेज सीटी विरुद्ध पमेला अमदावाद स्थापत्य बेनमून नमूनारूप सीदी सैयद की जाड़ी ने निहाळी। शिंजो आबे साथे आवेला जापानना फर्स्ट लेडी आके आबे इंडो जापानना सांस्कृतिक संबंधों की मजबूती माटेना बनशे ब्रांड एम्बेसेडर। आजे एएमए में ओरिगामी महोत्सव में भाग लेवा उपरांत अंधजन मंडल की पण लेशे मुलाकात। गुजरात कांग्रेस ने वधु एक झटको। वडोदराना पूर्व धारासभ्य दलसुखभाई प्रजापति तेमना 700 उपरांत समर्थकों साथे भाजपा में जोड़ाया। कमलम खाते प्रदेश अध्यक्ष जीतुभाई वघाणीए कांग्रेसी कार्यकरों ने भगवो खेस पहेरावी आवकार्या। समाचार विगतवार जोईए। गुजरात माटे गौरव समा अने देशना सर्वप्रथम अमदावाद मुंबई हाईस्पीड बुलेट ट्रेन प्रोजेक्ट नी सवारे साबरमती खाते थी जापानना प्रधानमंत्री शिंजो आबे अने पीएम नरेंद्र मोदी आधारशीला मुकशे। साथे साथे बन्ने महानुभावो वडोदरा खाते हाईस्पीड ट्रेनिंग इंस्टीट्यूटनो पण रिमोट थी शिलान्यास करशे। आ प्रसंगे रेल मंत्री पीयूष गोयले, मुख्यमंत्री विजय रूपाणी तथा महाराष्ट्रना मुख्यमंत्री देवेंद्र फडणवीस पण आ खास उपस्थित रहेशे अने कार्यक्रमने संबोधशे। आ हाईस्पीड रेल प्रोजेक्टनी माहिती आपती एक फिल्म पण आ प्रसंगे दर्शावामां आवशे। कुल 1,08,000 करोड़ बुलेट ट्रेन प्रोजेक्ट में 88,000 करोड़ 0.1% व्याजे लोन अपाशे, जे 15 वर्ष बाद 35 वर्ष गाळा में चूकवानी रहेशे। जापान ना तकनीकी सहयोग थी आकार आपनार आ प्रोजेक्ट 1,08,000 करोड़ खर्चे 2022 सुधी में पूरो करवानुं लक्ष्य छे। कुल 508 किलोमीटर डबल लाइनों ऊभी कराशे, तेमांथी 351 किलोमीटर नेटवर्क गुजरात में स्थपाशे। कुल 27 किलोमीटर सुरंग प्रवास दरमियान थाणे क्रीक खाते दरिया में 7 किलोमीटर टनल में बुलेट ट्रेन पसार थशे। मुंबई थाणे विरार बोईसर वापी बिलीमोरा सूरत भरूच वडोदरा आणंद अमदावाद और साबरमती एम कुल 12 स्टेशनों आ सूचित ट्रेन स्टॉपेज हशे। महत्तम 320 किलोमीटर प्रति कलाके दौड़नारी आ ट्रेन में लगभग 3 कलाक में मुंबई पहुंची शकाशे। જ્યાં બંને પ્રધાનમંત્રીઓ બુલેટ ટ્રેનનો કાર્યારંભ કરવાના છે એ સાબરમતી આશ્રમ ખાતે કેવો માહોલ છે જાણીએ અમારા સંવાદદાતા અરુણ શર્મા પાસેથી। અરુણ, હેલો અરુણ, જ્યારે આજે બંને દેશના પ્રધાનમંત્રી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ કે જેની આપણે ઘણા સમયથી રાહ જોતા હતા તેનો શિલાન્યાસ કરવાના છે, ખાતમુહૂર્ત કરવાના છે, હાલમાં કેવો માહોલ છે સાબરમતી ખાતે? माहौल की बात करें तो अहियां सांस्कृतिक कार्यक्रमों आयोजन एनु थई रह्यो छे अने प्रधानमंत्री नरेन्द्र मोदी अने जापानीज प्रधानमंत्री शिंजो आबे हमणा अर्धी कलाकथी 50 मिनिट में अहियां पहोंचशे अने शिलान्यास ने जे आखी जे प्रक्रिया छे ए शुरू थई जशे। पण अमदावाद वासीओनी वात करीए, कारण भाई मुंबई वासीओनी वात करीए तो बहु मोटी सौगात छे नवरात्रना ठीक पहेला के ए लोकोने बुलेटिन मळशे। जे टाइम छे जे अमदावाद थी मुंबई जवा माटे हवे मात्र 2 થી 2.5 કલાક, तो मेक्सिमम 3 कलाक रहते। अत्यारे जे 8 થી 9 કલાક लागे छे, तो तमे समझी सको छो के गुजरात जे के गुजरात में अमदावाद जे फाइनेंशियल कैपिटल गणाय छे अने मुंबई जे की बाका भारत की फाइनेंशियल कैपिटल गणाय छे,
અન્ય જો ફાઇનાન્શિયલ કેપિટલ છે એ ગ્રેડ નજીક આવી જશે, તો ટ્રેડની વાત કરીએ તો એને ખૂબ જ વધારો મળશે. અને બીજી વાત છે કે એવું એક અનુમાન છે કે લગભગ 1.5 કરોડ લોકો એન્યુઅલી ટ્રાવેલ કરશે બુલેટ ટ્રેનથી. તો અને જો આપણે ટિકિટની વાત કરીએ તો ક્લોઝ ટુ જે ફ્લાઇટ ટિકિટ છે એની બરાબર એની આસપાસ જ હશે. પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે 12 સ્ટેશન કવર કરશે આ બુલેટ ટ્રેન, જેથી જે બુનિયાદી ઢાંચો છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને ખૂબ જ બૂસ્ટ મળશે. તો અહીંયા જે બુલેટ ટ્રેનની રાહ જે આખા અમદાવાદવાસીઓ બહુ લાંબા સમયથી જોતા હતા, એ લોકોનું જે સપનો છે પૂરું થતું નજર આવે છે અહીંયા. અને આ જે બુલેટ ટ્રેનની વાત કરીએ તો સેફ્ટી જે છે, જાદવભાઈ ડિસ્ક્રિપ્શન છે એની ઉપર ખરી ઉતરે છે. તો મોટા મોટી જો વાત સમજવાની કોશિશ કરીએ તો આ જે બુલેટ ટ્રેન છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરશે, સ્કિલ ડેવલપમેન્ટ કરશે, કારણ કે 400 થી વધારે એન્જિનિયર જપાન જશે પ્રશિક્ષણ લેવા માટે, અને 4000 જેવા એન્જિનિયર્સ અહીંયા ટ્રેનિંગ આપવામાં આવશે, અને 25000 ડિરેક્ટ જોબ્સ અને 16000 ઇનડાયરેક્ટ જોબ્સ ક્રિએટ થશે આ બુલેટ ટ્રેનથી. તો આ કન્ક્લુડ કરવાની કોશિશ સમજવાની કોશિશ કરીએ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ. જી અરુણ, ધન્યવાદ. મહાત્મા મંદિર ખાતે બંને પ્રધાનમંત્રીઓની ઉપસ્થિતિમાં આજે યોજાનાર 12મી ઇન્ડિયા જાપાન વાર્ષિક સમિટ અગાઉ જાપાની પ્રધાનમંત્રી શિન્ઝો આબેએ ભારત સાથેના સંબંધો જાપાન માટે અત્યંત મહત્વપૂર્ણ હોવાની વાત કરી હતી. બંને દેશો વચ્ચે થનારી દ્વિપક્ષીય ચર્ચામાં 5000થી વધુ ડેલિગેટ્સ ભાગ લેશે. જાપાની પ્રધાનમંત્રી શિન્ઝો આબેએ આ બંને દેશો વચ્ચેની વાતચીત સંબંધોને એક નવા જ અધ્યાય સુધી લઈ જશે તેવી આશા વ્યક્ત કરી હતી. તો પીએમ મોદીએ જણાવ્યું હતું કે જાપાન તથા ભારત બંને દેશ મળીને બહુ આયામી સહયોગ દ્વારા સંબંધોને નવી ઊંચાઈએ લઈ જશે. ભારત અને જાપાન વચ્ચે પરમાણુ કરાર થયા છે, પરંતુ આ અંગેની ટેકનોલોજી, પરમાણુ ઉર્જાના સપ્લાય તથા પ્લાન્ટ્સ અંગેની ચર્ચા થશે. આ સિવાય સુરક્ષા અંગેની વાતચીત પણ થશે. ભારતને ક્લીન એનર્જીની જરૂર છે, ત્યારે આ અંગે પણ બિઝનેસ ડેલિગેટ્સ વચ્ચે વાતચીત થઈ શકે છે. જાપાને ગુજરાતમાં પણ ઓટોમોબાઇલ્સ અને એન્જિનિયરિંગ ક્ષેત્રે રોકાણમાં રસ દાખવ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ મોટાપાયે મૂડીરોકાણ જાપાન કરે તેવી આશા છે. જાપાન આગામી 5 વર્ષમાં $35 બિલિયન નું રોકાણ ભારતમાં કરશે. દર્શક મિત્રો, મહાત્મા મંદિર ખાતે યોજાનારા ભારત અને જાપાન શિખર સંમેલન અંગેની તૈયારીઓ વિશે જાણીએ અમારા સંવાદદાતા સુધાકર દાસ પાસેથી. હેલો સુધાકર, કેસા માહોલ હૈ મહાત્મા મંદિર મેં જબ દોનો પ્રધાનમંત્રી આજ મુલાકાત લેંગે ઓર ભારત જાપાન વાર્તાલાપ હોગા, દ્વિપક્ષીય સંબંધો પર ચર્ચા હોગી, વેપારી સંબંધિત અનેક MOUs સાઇન હોગે, ક્યા માહોલ હૈ વહાં પે? જી બિલકુલ, કહે સકતે હૈ સીધે તોર પે કલ જો એક પોઝિટિવિટી કા માહોલ થા, જો એક સકારાત્મક માહોલ થા ભારત જાપાન કી દોસ્તી મેં, જો તમામ હમકો પ્રતીક દિખે થે, ચાહે રોડ શો મેં હો, સાબરમતી આશ્રમ યા પર સૈયદ સિદ્દીકી જાલી કે દોરે કે દૌરાન, વો પોઝિટિવિટી આજ જો ઠોસ આઉટકમ્સ મેં બદલને કી ઉમ્મીદ કી જા રહી હૈ. જબ ચોથી બાર દોનો શીર્ષ નેતા શિખર સંમેલન કે લિયે ખાસ તોર પર મિલેંગે, હાલાંકિ યે ઉનકી 10મી મુલાકાત હૈ ઇસ બાર. નિશ્ચિત તોર પર જો અહેમ મુદ્દે હૈ, સબસે ફોકસ એરિયા જો રહેને વાલા વો વેપાર કા મુદ્દા હૈ, જો આપસી વેપાર હૈ વો જો પોટેન્શિયલ હૈ ભારત ઓર જાપાન કે બીચ ઉસ લિહાઝ સે કાફી કમ હૈ, સિર્ફ કરીબ $14 બિલિયન. લેકિન જાપાન કા જો ઇન્વેસ્ટમેન્ટ હૈ વો ભારત મેં લગાતાર બઢતા જા રહા, પિછલે એક સાલ કી બાત કરે તો કરીબ 80% જાપાનીઝ ઇન્વેસ્ટમેન્ટ હૈ ઉસમે બઢોતરી હુઈ હૈ. લેકિન ઇસકો યહી રોકના નહીં હૈ, કુછ ઇસ લક્ષ્યો કે સાથ આજ કી બાતચીત હોગી, ઓર ખાસ તોર પે ये वक्त ऐसा होगा जब जापान की बड़ी कंपनियों के सीईओ यहाँ मौजूद होंगे, उनकी सीईओ फोरम की अलग से बैठक हो रही है, इंडिया जापान बिजनेस काउंसिल की अलग से बैठक हो रही है. तो ये माना जा सकता है कि सीधे तौर पर व्यापार बहुत ज्यादा फोकस में रहने वाला है, और निजी कंपनियों के बीच भारत और जापान की उसमें किस तरह की साझेदारी आगे बढ़ सकती है उस पर चर्चा होगी. दूसरा जो महत्वपूर्ण एरिया है, क्योंकि जापान स्पेशल स्ट्रैटेजिक एंड ग्लोबल पार्टनर है भारत का, तो सामरिक लिहाज से रक्षा क्षेत्र में धन्यवाद सुधाकर बढ़ने की संभावना. जी जी सुधाकर, धन्यवाद हमारे साथ जुड़ने के लिए, बात करने के लिए धन्यवाद, थैंक यू. જાપાનના પ્રધાનમંત્રી શિન્ઝો આબે પોતાની 2 દિવસીય ભારત યાત્રા માટે ગઈકાલે અમદાવાદ આવી પહોંચ્યા, ત્યારે ભારત જાપાનની ઉત્તમ મિત્રતાની નિશાની શિન્ઝો આબેના પ્લેન ઉપર જોવા મળી હતી. આબેના પ્લેન ઉપર ભારત જાપાનના રાષ્ટ્રીય ધ્વજ ફરકતા જોવા મળી રહ્યા હતા. આબેના સ્વાગત માટે અગાઉથી જ દિલ્હીથી અમદાવાદ આવી પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વયં વડાપ્રધાન શિન્ઝો આબેનું સ્વાગત કર્યું હતું અને તેઓ ઉમળકાભેર શિન્ઝો આબેને ભેટી પડ્યા હતા. પ્રધાનમંત્રી મોદી બાદ ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલી,
મુખ્યમંત્રી રૂપાણી સહિત વરિષ્ઠ નેતાઓએ આબેને આવકાર્યા હતા. ત્યારબાદ એરપોર્ટ ખાતે જ શિંજો આબેને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને બંને દેશના રાષ્ટ્રગાનની ધૂન રિલાવવામાં આવી હતી. એરપોર્ટ ખાતે બંને નેતાઓનું પારંપરિક ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક તરફ ઢોલ નગારાના નાદ ગુંજી રહ્યા હતા તો બીજી બાજુ શંખધ્વનિ ગુંજી ઉઠ્યા હતા. ગુજરાતની સાંસ્કૃતિક ઝાંખીની સાથે સાથે એરપોર્ટ ઉપર જાપાની સંસ્કૃતિની ઝલક પણ જોવા મળી હતી. ગુજરાતી ગરબા દાંડિયાની ઝલક જોતા જાપાનના ફર્સ્ટ લેડી આકી આબે ખેલૈયાઓની તસવીર લેવાનું ચૂક્યા ન હતા તો જાપાની વડાપ્રધાનને એરપોર્ટ ખાતે નોર્થ ઇસ્ટ તેમજ જમ્મુ કાશ્મીરથી આવેલા બૌદ્ધ લામાઓએ મંત્રોચ્ચાર કરીને આવકાર્યા હતા. એરપોર્ટથી સીધા જાપાનના પ્રધાનમંત્રી શિન્ઝો આબે, ફર્સ્ટ લેડી એકી આબે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8.5 કિલોમીટરના ઐતિહાસિક રોડ શોમાં જોડાયા હતા. શિન્ઝો આબે અને ફર્સ્ટ લેડી આઉકી આબે ભારતીય પરિધાનમાં સજ્જ થઈને ગ્રાન્ડ રોડ શોમાં જોડાયા હતા. ખુલ્લી જીપમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે જાપાની પીએમ અને તેમના પત્ની સવાર થયા હતા. લોકલાડીલા પ્રધાનમંત્રી મોદી તેમજ જાપાનના પ્રધાનમંત્રી શિન્ઝો આબેના આગમનને પગલે આખા શહેરમાં થનગનાટ જોવા મળ્યો હતો અને અમદાવાદીઓ જાણે ઘેલા બન્યા હોય તેમ ઠેર ઠેર બંને નેતાઓને ભવ્ય આવકાર આપવા જનમેદની ઉમટી પડી હતી. રોડ શોમાં જાપાની ધ્વજ અને તિરંગા સાથે નગરજનો બે દિગ્ગજોનું અભિવાદન કરતા જોવા મળ્યા હતા તો બંને મહાનુભાવોએ પણ હાથ હલાવીને શહેરીજનોનો આવકાર ઝીલ્યો હતો. એરપોર્ટથી સાબરમતી આશ્રમ સુધીના શાનદાર રોડ શોમાં રાસ ગરબાની રમઝટ સાથે ભાંગડા, કુચીપુડી, ભરતનાટ્યમ સહિત વિવિધ રાજ્યોની 48 પ્લેટફોર્મ થકી સાંસ્કૃતિક ઝાંખી રજૂ કરવામાં આવી હતી, જેને નિહાળીને જાપાની પ્રધાનમંત્રી અભિભૂત થઈ ગયા હતા. આ પ્રસંગે ફર્સ્ટ લેડી આઉકી આબેએ દેશની વિવિધતામાં એકતાની સાંસ્કૃતિક ઝલકને કેમેરામાં કંડારી હતી અને તેઓ ગુજરાતના રંગમાં રંગાઈ ગયા હતા. ખાસ બાબત એ હતી કે પ્રથમવાર કોઈ વિદેશી પ્રધાનમંત્રી ભારતના રોડ શોમાં જોડાયા હતા. આ ઉપરાંત શિન્ઝો આબેએ જાપાનથી દિલ્હીના બદલે સીધા અમદાવાદ એરપોર્ટ આવી પહોંચી ગુજરાતને ગૌરવ બક્ષ્યું હતું. જે રીતે જાપાન ભારતના સંબંધો વિકસ્યા છે તે જોતા લાગે છે કે આબે તથા મોદીની 2 દિવસીય મુલાકાત થકી વિકાસના ઘણા નવા આયામો સર થશે. એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી મેગા રોડ શો બાદ જાપાનના પ્રધાનમંત્રી શિન્ઝો આબે અને જાપાનના ફર્સ્ટ લેડી સાબરમતી ખાતે આવેલા ગાંધી આશ્રમની મુલાકાત લેવા પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ રહ્યા હતા. ગાંધી આશ્રમની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાપાની પ્રધાનમંત્રીને ગાંધીજીના જીવન અને કવન વિશે માહિતી આપી હતી. આ સાથે જાપાની પ્રધાનમંત્રીએ પત્ની સાથે હૃદયકુંજની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે શિન્ઝો આબે અને આઉકી આબેએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતર ની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી. ગાંધી આશ્રમમાં આબે દંપતીએ બાપુના ચરખાને નિહાળ્યો હતો. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે જાપાની પીએમ અને તેમના પત્નીએ સાબરમતી નદીના કાંઠેથી રિવરફ્રન્ટની સુંદરતાને નિહાળી હતી. ગાંધી આશ્રમની મુલાકાતથી જાપાની પ્રધાનમંત્રી અને જાપાન ફર્સ્ટ લેડી ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ મુલાકાતને અંતે શિન્ઝો આબે અને તેમના પત્નીએ પોતાની મનોભાવના વિઝિટર્સ બુકમાં શબ્દાંકિત કરી હતી. અમદાવાદના આંગણે પધારેલા જાપાની પ્રધાનમંત્રી શિન્ઝો આબે, ફર્સ્ટ લેડી આઉકી આબે હેરિટેજ સિટીની પ્રખ્યાત સીદી સૈયદની જાળીની પણ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રી મોદીએ તેમનું સ્વાગત કર્યું હતું અને તેમને નકશીકામના આ બેજોડ નમૂના અંગે માહિતગાર કર્યા હતા. બંને મહાનુભાવોના પ્રસંગને કેમેરામાં કંડારવામાં આવ્યો હતો અને અમદાવાદની ઓળખ સમી ભવ્ય સીદી સૈયદની જાળી 1573માં સીદી સૈયદ દ્વારા બાંધવામાં આવી હતી. સીદી સૈયદની જાળીની ખાસિયત એ છે કે આટલી મોટી જાળી એક જ પથ્થરમાંથી બનેલી છે. આ જાળી નકશીકામનો બેજોડ નમૂનો ગણાય છે. પ્રથમ નજરે જોતા એમ લાગે છે કે ખજૂરીના ઝાડની ડાળીને પથ્થરો વચ્ચે ગોઠવીને ફિટ કરી દીધી છે. ચોરસ રેથિયા પથ્થર ઉપર જુદી જુદી કોતરણી કરી જીગસો પઝલની જેમ ગોઠવી અદ્ભુત કોતરણી કામ કરાયું છે. ઢળતા સૂર્યનો પ્રકાશ જ્યારે આ જાળીમાંથી ચડાઈને આવે છે ત્યારે કંઈક જુદું જ વાતાવરણ સર્જાય છે. ત્યારે સીદી સૈયદની જાળી અને તેના અદ્ભુત કોતરણી કામને નિહાળી જાપાની પ્રધાનમંત્રી શિન્ઝો આબે અને જાપાનની ફર્સ્ટ લેડી આઉકી આબે અત્યંત પ્રસન્ન થયા છે. સીદી સૈયદની જાળી નિહાળ્યા બાદ જાપાની પીએમ, તેમના પત્ની તેમજ પ્રધાનમંત્રી મોદીએ હેરિટેજ હોટેલ અગાશીએમાં રાત્રિભોજન લીધું હતું.
જાપાનના પ્રધાનમંત્રી શિન્ઝો આબેના પત્ની અને જાપાનના ફર્સ્ટ લેડી આઉકી આબે આજે ભારત જાપાનના સાંસ્કૃતિક સંબંધો સુદૃઢ કરવાના બ્રાન્ડ એમ્બેસેડર બનશે. આજે તેઓ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનની મુલાકાત લેવાના છે. 3 કલાક જેટલા આ લાંબી મુલાકાત દરમિયાન ફર્સ્ટ લેડીનું સ્વાગત કેટલાક વિદ્યાર્થીઓ ગુજરાતી અને જાપાની ગીતો ગાઈને કરશે. ત્યારબાદ તેઓ ઓરિગામી મહોત્સવમાં ભાગ લેશે. ફર્સ્ટ લેડી આઉકી આબે એએમએસ સ્થિત જાપાન સેન્ટરની પણ મુલાકાત લેશે અને સેન્ટરને 45 જેટલા પુસ્તકો ભેટમાં આપશે. ફર્સ્ટ લેડીની મુલાકાત પ્રસંગે સૌથી જૂના આઈસ્ક્રીમ ઉત્પાદક હેવમોર દ્વારા ખાસ તેમના માટે બુલેટ ટ્રેનના આકાર જેવી આઈસ્ક્રીમ કેક બનાવવામાં આવી છે, જે ગુલાબ, કેસર, ગ્રીન ટી વગેરેનો ઉપયોગ કરીને બનાવાઈ છે. આમ આ સમગ્ર કાર્યક્રમમાં ક્યાંક જાપાનની ઝલક તો ક્યાંક હિન્દુસ્તાનનું દિલ જોવા મળશે. અને આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.